गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी। आज आप धोरण 10 विषय गणित चेप्टर नंबर 6 इंट्रोडक्शन बीजा भाग में मिली रहा है। मित्रों, आ पहला भाग एक अंदर त्रिकोण विषय की समझ एना सूत्रों विषय आप चर्चा करी। आज बीजा भाग नी अंदर आप त्रिकोण की केटलीक शरतों विषय आप समझवाना छे। कारण आ शरतो जो तमे समझेला नहीं होय, तैयार नहीं करेली होय, तो तमे प्रमेय सारी रीते नहीं लखी शको के तैयार नहीं करी शको। साथे साथे जे एक्जाम्पल आवाना छे ए एक्जाम्पल पण आपणे सारी रीते अटेंड नहीं करी शकीए, अने माटे करीने आपणे भूमिति थोड़ो हार्ड लागशे, पण आपणे इजी बनावानुं छे। अने तमारे आ वीडियो बरोबर ध्यानथी जोवानो समझवानो छे, अने समझी लीधा पछी आ आखो बोर्ड उपर जे मैं वर्क कर्यु छे ए लखी अने तैयार करी नाखवानी छे। आ चारे चार शरतो तमारे कॉन्क्रीट तैयार करवानी छे, अने साथे साथे आ शरतो बोर्ड मा पण एक मार्क्स मा पूछाशे। तो जुओ अहींया मित्रों, आपणे पहली शरत जोवानी छे खूब खूब खूब। एनो मतलब ए थाय नानपणमां आपणे धोरण 8 अने 9 नी अंदर आ शरतो थोड़ी भणी चुक्या छीए के खू एटले खूणो, खूणो खूणो एटले के त्रणे खूणाओ एकरूप होय, समान होय। तो ए शरत अहींया आपणे जोईशुं, जेने प्रमेय 6.3 कहेवाय छे। शुं कहेवाय छे? प्रमेय 6.3, याद राखजो हो, कारण के आ प्रमेयनी एक जातनी प्रतिज्ञा पण कही शकाय। तो जो बे त्रिकोणोमां अहींया तमे बे त्रिकोण मैं दोर्या छे एटला माटे तमने समजण पड़ी जाय एटला माटे जुओ अहींया खूब खूब शरत छे। त्रणे खूणाओ एकरूप होय, समान होय, सरखा होय, माप सरखा होय, तो बाजुओनो वात अहींया वात नथी करतो। एटले जुओ बे त्रिकोणोमां अनुरूप खूणाओ समान होय, अनुरूप खूणाओ केवा होय मित्रों? समान होय, एटले के सरखा होय, तो तेमनी अनुरूप बाजुओनी जोड़ना गुणोत्तर, बाजुओ समान नथी पण बाजुओना गुणोत्तर समान होय, अथवा बाजुओ केवा प्रमाणमां होय? समप्रमाणमां होय, तेथी ते बे त्रिकोणो केवा कहेवाय? समरूप छे एम कहेवाय। तो याद राखजो के जे बे त्रिकोणोना त्रणे त्रण खूणाओ जो समान होय, सरखा होय, तो समान होय तो तेमनी अनुरूप बाजुओना गुणोत्तर पण समान थाय, अथवा तो एमनी जे बाजुओ छे ए बाजुओ सम प्रमाणमां छे एम कहेवाय। बरोबर, आ कई शरत आपणे भण्या? खूणो, खूणो, खूणो। तमे अहींया आकૃતિમાં જોઈ રહ્યા છો ખૂણો A એકરૂપ ખૂણો P, એટલે કે બંનેના માપ જુઓ 50 50 છે, એટલે કે બંને ખૂણાઓ સરખા છે। ખૂણો B ખૂણો Q, ખૂણો C બરાબર ખૂણો R, એટલે કે ત્રણેય ખૂણાઓના માપ કેવા છે? સરખા સમાન છે, માટે બાજુઓના ગુણોત્તર પણ સમાન થાય, अथवा तो बाजुओ सम प्रमाण मां छे एम कहेवाय। ओके, ख्याल आवे ने मित्रों? हवे आ शरत ने आपणे दर्शावी होय तो आपणे अहींया वच्चे जे चिन्ह वापरीए छे आ चिन्ह ने शुं कहेवाय? समरूप माटेनुं आ चिन्ह छे, आने शुं कहेवाय? समरूप। एटले के त्रिकोण ए बी सी समरूप त्रिकोण पी क्यू आर। ओके, હવે ત્યાર પછી બીજા નંબરની શરતની વાત કરીએ, ખૂણો ખૂણો એટલે બે ખૂણાઓ સમાન હોય। બરોબર, જો જો કોઈ એક ત્રિકોણના બે ખૂણાઓ અનુક્રમે બીજા ત્રિકોણના બે ખૂણાઓને સમાન હોય તો બે ત્રિકોણો સમરૂપ છે એમ કહેવાય, તેને બે ત્રિકોણો માટેની સમરૂપતાની ખૂકુ શરત તરીકે ઓળખવામાં આવે છે। દાખલા તરીકે આ બે ખૂણાઓ સમાન હોય એટલે કે 50 50 60 60, તો ત્રીજો ખૂણો તો ઓટોમેટિક સમાન થવાનો છે, આ 70 જ થાય। કેમ?
कारण के दाखला तरीके चलो हूँ आ एक त्रिकोण दौर चलो जो जो बराबर आ बे त्रिकोणों में दौरे अबे आनु माप छे साही अने आनु माप छे साही अथवा सित्ते रखो चलो सित्ते आनु माप साही आनु माप सित्ते तो आ त्रिज्या खूणा नु माप केटलू थशे मने कहो चलो तो आ बे खूणाओ नो सरवाळो करो सित्तेर वत्ता साहिट एटले 130 180 माथी 130 बात करो तो केटला आवे 50 एटले आ खूणानु माप केटलू आवशे 50 ए ज रीते आ खूणानु माप पण केटलू थाय 50 एटले बे खूणाओ जो समान होय बे खूणाओना माप सरखा होय तो त्रीजो खूणो एनी मेळे सरखो ज थई जाय माटे जुओ जो कोई एक त्रिकोणना बे खूणाओ अनुक्रमे बीजा त्रिकोण ना बे खूणाओ ने समान होय तो बे त्रिकोणो केवा केवाय समरूप छे एम कहेवाय जुओ खूणाओ समान छे पण बाजुओ समान नथी बरोबर अने माटे एमने केवी कहेवाय छे आवा त्रिकोण ने समरूप त्रिकोणो कहेवाय छे आ कई शरत नी वात करी आपणे खूब खूब शरत बीजा नंबर હવે આપણે ત્રીજા નંબરની શરત ભણવા જઈ રહ્યા છીએ બા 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 શરત એટલે કે બાજુ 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 શરત એને પ્રમેય 6.4 તરીકે ઓળખવામાં આવે છે જો બે ત્રિકોણોમાં એક ત્રિકોણની બાજુઓ અહીંયા મેં આકૃતિ પણ દોરેલી છે એક ત્રિકોણની બાજુઓ બીજા ત્રિકોણની અનુરૂપ બાજુઓના સમપ્રમાણમાં સરખી નથી પણ પ્રમાણમાં છે સમપ્રમાણમાં છે એટલે કે એમનો ગુણોત્તર કેવો છે સમાન હોય માપ સરખા નથી હો જોજો પાછા એમ ના સમજતા કે આ ત્રણ એટલે આ ત્રણ એવું નથી પણ બાજુઓના માપનો ગુણોત્તર સમાન હોય अथवा तो बाजुओ सम प्रमाण मां होय बरोबर तो तेमना अनुरूप खूणाओ तो आ खूणाओ केवा होय समान होय बरोबर आ खूणाओ केवा होय समान होय એટલે કે સરખા હોય બરોબર હવે અહીંયા જુઓ આ શરત બે ત્રિકોણો માટે બા બા શરત તરીકે ઓળખાય છે અહીંયા મેં આકૃતિ દોરી છે સમજો જરા AB નું માપ 3 અને DE નું માપ કેટલું છે 4.5 તો આપણે AB / DE લઈએ તો બરાબર 3/4.5 ચલો 3 45 હવે પોઈન્ટ કાઢી નાખો તો ઉપર કેટલા લખાય 10 લખાય 3 15 45 5 2 10 5 3 15 તો જવાબ કેટલો આવ્યો 2/3 હવે BC/EF લખીએ ચાલો તો BC/EF બરાબર કેટલા થશે અહીંયા 6/9 તો આ 6/9 3 2 6 3 તારી 9 તો જવાબ આવ્યો 2/3 બરોબર એ જ રીતે ત્રીજી બાજુ AC/DF ચલો AC/DF બરાબર AC એટલે કેટલા છે આપણી પાસે 8 અને DF બરાબર કેટલા છે જુઓ 12 હવે આપણે છેદ ઉડાડી દઈએ તો 4 છેદ ઉડાડીએ 4 2 8 4 3 12 તો બરાબર 2/3 તો જુઓ ત્રણેના ગુણોત્તર કેવા આવ્યા બાજુઓના ગુણોત્તર કેવા આવ્યા મિત્રો ત્રણેમાં સમાન આવ્યા બરોબર માટે આ ખૂણાઓ ખૂણો A એકરૂપ ખૂણો D ખૂણો B એકરૂપ ખૂણો E ખૂણો C એકરૂપ ખૂણો F એટલે કે ખૂણાઓના માપ સમાન થાય બરોબર તો ફરી એક વખત યાદ રાખો આ બા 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 શરત છે એટલે કે ત્રિકોણની અનુરૂપ બાજુઓ એક ત્રિકોણની અનુરૂપ બાજુ બીજા ત્રિકોણની અનુરૂપ બાજુઓના સમપ્રમાણમાં અથવા એમના ગુણોત્તર પ્રમાણ સરખા હોય તો તે ત્રિકોણોના ખૂણાઓના માપ
केवा थाय आ 50 तो आ 50 60 तो 60 એટલે સરખા થાય આ શરત ને બા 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 શરત તરીકે ઓળખવામાં આવે છે ઓકે ક્લિયર થઈ ગયો માટે અહીંયા મે લખ્યું છે કે AB upon આ બાજુઓ છે જુઓ AB upon DE BC upon EF અને AC upon DF बराबर एमनो गुणोत्तर कितलो आवे छे 3 मां 2 छेद मां 3 ओके क्लियर થઈ ગયો મિત્રો આથી એને લખાય કઈ રીતે ત્રિકોણ ABC આ સમરૂપ ત્રિકોણ DEF ઓકે ક્લિયર ત્યાર પછી આગળ એક શરત આપણે ભણવા જઈએ અને એ છે બાખુબા સમજો જરા બાખુબા શરત અને એને આપણે પ્રમેય 6.5 કહીએ છીએ હવે જુઓ અહીંયા મે આકૃતિ પણ અહીંયા ઓલરેડી તમારા માટે દોરેલી છે તમે બરોબર ધ્યાનથી સમજી લેશો તો ગોખવાની જરૂર નહીં પડે અને લોંગ ટાઈમ સુધી તમે યાદ રાખી શકશો અને ઈઝીલી તમે ભૂમિતિના કોઈ પણ દાખલા સરળતાથી ગણી શકશો હવે જુઓ બાખુબા એનો મતલબ શું થાય બાજુ ખૂણો બાજુ આ શરત પ્રમેય 6.5 જો કોઈ ત્રિકોણના એક ખૂણો આ એક ખૂણો બીજા ત્રિકોણના ખૂણા જુઓ એક ખૂણો બીજા ત્રિકોણના એક ખૂણાને કેવા છે સમાન છે મિત્રો કેવા છે સમાન એટલે કે એક ત્રિકોણનો ખૂણો બીજા ત્રિકોણના ખૂણા બંને કેવા છે સમાન બરોબર અને આ ખૂણાઓ જે બાજુઓને અંતર્ગત હોય આ ખૂણો કોની અંતર્ગત છે અંદરની બાજુએ છે મેં ગયા વિડિયોમાં અંતર્ગત ખૂણા વિશે અને અંતર્ગત બાજુ વિશે પણ વાત કરી હતી બરોબર તો આ અંતર્ગત ખૂણો કહેવાય અંતર્ગત ખૂણો શેનાથી બની રહ્યો છે તો AB અને AC આ બાજુ DE અને DF બરોબર તો AB અને AC નો અંતર્ગત ખૂણો કયો A DE અને DF નો અંતર્ગત ખૂણો કયો થાય D થાય બરોબર તો જુઓ જો કોઈ ત્રિકોણના એક ખૂણો બીજા ત્રિકોણના એક ખૂણાને સમાન હોય બરોબર અને આ ખૂણાઓ જે બાજુને અંતર્ગત હોય તે બાજુઓ સમપ્રમાણમાં હોય એટલે કે એમના ગુણોત્તર પ્રમાણ સરખા હોય સમપ્રમાણ એટલે સરખા નથી પણ એમના પ્રમાણ સરખા છે ગુણોત્તર પ્રમાણ સરખા બાજુઓના માપ સરખા નથી મિત્રો યાદ રાખજો બરોબર એ બાજુઓ સમપ્રમાણમાં હોય તો તે બે ત્રિકોણો સમરૂપ છે ઓકે આપણે અહીંયા ચેક કરી લઈએ ચાલો અહીંયા આપણે AB AB upon એને અનુરૂપ બાજુ કઈ છે DE બરાબર 2 અહીંયા 3 તો 2 છેદ માં 3 છેદ 9 રે એટલે આ જવાબ એ જ રીતે આ AC upon DF લઈએ ચલો AC upon DF બરાબર AC નું માપ 4 અને DF નું માપ 6 છેદ ઉડાડી દો તો શું થશે 2 2 4 2 3 6 તો જવાબ કેટલો આવ્યો 2 છેદ માં 3 હવે તમે ચેક કરો ચાલો તો બંને ગુણોત્તર પ્રમાણ કેવા આવ્યા સરખા આવ્યા ખૂણાઓના માપ સરખા એક ખૂણાના માપ સરખા અને એ અંતર્ગત ખૂણાની બાજુઓના જે માપ છે એ સમપ્રમાણમાં અથવા એમના ગુણોત્તર પ્રમાણ સમાન હોય તો તે બાજુ આપણી કેવી કહેવાય તો તે ત્રિકોણો સમરૂપ ત્રિકોણો કહેવાય ખ્યાલ આવી ગયો મિત્રો એટલે આ બાબત તમારે ધ્યાનમાં રાખવી પડશે કે અહીંયા આપણે બે ત્રિકોણો આપ્યા છે ત્રિકોણ ABC અને ત્રિકોણ DEF એમાં ખૂણા A એકરૂપ ખૂણો D A બરાબર D એટલે કે બંનેના માપ સરખા છે હવે આ બંને ખૂણા કોની અંતર્ગત છે કઈ બાજુઓ છે તો AB અને AC
DF, DE અને DF ના અંતર્ગત ખૂણા છે મિત્રો. હવે અંતર્ગત ખૂણા હોય તો એ બાજુઓ કેવી હોય? સમપ્રમાણમાં હોય, એટલે કે એમના માપ સરખા નથી પણ એ બાજુઓ સમપ્રમાણમાં, એટલે કે એમના ગુણોત્તરના માપ સરખા છે. બરોબર? તો આ ત્રિકોણો, આ બંને ત્રિકોણો કેવા કહેવાય? સમરૂપ ત્રિકોણ કહેવાય. એટલે આપણે લખી શું શકીએ? ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ ડીઈએફ. ઓકે, કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો મિત્રો? આવડી ગયો? એટલે આ ભાગની અંદર કુલ આપણે બે, એટલે કે ચાર આપણે શરતો જોઈ. પહેલી શરત કઈ જોઈ? ખૂ ખૂ ખૂ, એટલે કે ખૂણો ખૂણો ખૂણો. બીજા નંબરની શરત જોઈ? ખૂ ખૂ. બરોબર? પહેલી શરત પ્રમેય 6.3. ત્યાર પછી ત્રીજા નંબરમાં બા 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 શરત, જેને પ્રમેય 6.4 કહેવાય. બાજુ બાજુ બાજુ. ત્યાર પછી આપણે ચોથા નંબરની શરત હતી બા ખૂ બા શરત, જેને પ્રમેય 6.5 કહેવાય. બાજુ ખૂણો બાજુ. ઓકે, તો મિત્રો આ વિડીયો બરોબર ધ્યાનથી બે વાર જોઈ લો. જોઈ લીધા પછી તમારે આ બધી શરતો બે થી ત્રણ વાર લખી તૈયાર કરી નાખવાની. પણ એ પહેલા આ વિડીયો જોવાનું કારણ એ છે, કારણ કે આપણને આ બધી શરતો સમજાઈ જાય. કારણ કે સમજીને તૈયાર કરશો તો લોંગ ટાઈમ યાદ રહેશે, અને ગોખેલું હશે તો એ આપણે લોંગ ટાઈમ યાદ નહીં રાખી શકાય. બરોબર મિત્રો? અને આ શરતો ઉપરથી જ બોર્ડમાં આપણે એક્ઝામ્પલ ગણવાના છે. તો નેક્સ્ટ વિડીયોમાં પાછા અગત્યના ટોપિક સાથે, ઇન્ટ્રોડક્શન સાથે ફરી મળીએ છીએ. ત્યાં સુધી ગુડ નાઇટ મિત્રો.